રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની અંદર ઉપલેટા નગરપાલિકા સંચાલિત ચાલી રહેલા સરકારી કોવિડ કેર સેન્ટરની અંદર દાખલ થયેલા દર્દીઓને મનોરંજન, હાસ્યરસ અને હિંમત તેમજ રોગની તકલીફ દૂર કરવા અર્થે ઉપલેટા શહેરના જ વતની દેવરાજ ગઢવી દ્વારા દાખલ થયેલા દર્દીઓને સાહિત્યના અને હાસ્યના તમામ પ્રસંગોના મધુર રસપાન કરાવી દર્દીઓને ખુશ કરવા અને પીડામાંથી રાહત આપી દર્દીઓ વહેલી તકે સાજા થાય તે માટે હિંમત આપી હતી, જેના થકી દર્દીઓનું માનસિક મનોબળ મજબૂત બને અને પોઝિટિવ વાતાવરણ સાથે જલ્દી કોરોનાને માત આપી શકે. તમે ચોક્કસ આમાંથી નીકળી જશો. વાત છે આપણે બસ એની સામે જય માતાજી. હું છું આપનો દોસ્ત દેવરાજભાઈ ગઢવી, લોકસાહિત્યકાર, ઉપલેટા. મારા જ ગામના આંગણામાં આપણા સુંદર મજાના શાસનકર્તા શ્રીઓ, નગરપાલિકાના પ્રમુખ મયુરભાઈ સુવા હોય, આપણા સંસદ સભ્ય હોય, આપણા ધારાસભ્ય હોય કે જે કોઈ શાસનકર્તા હોય, એ તમામના પ્રયાસથી કોવિડ કેર નામનો એક દીવડો છે એ ઉપલેટામાં પ્રગટ્યો. અને એ દીવડામાં આ જ ગામના દાતાઓ વતનીઓએ દિવેલપુરી અને એ દીવડાને પ્રજ્વલિત કર્યો. ત્યારે મને એમ થયું કે કલાકાર તરીકે તો હું ફરું છું, દેશ વિદેશમાં પ્રોગ્રામ કરીએ છીએ, કાર્યક્રમ કરવો એ અમારા માટે કોઈ મોટી વાત ન હોય, પણ મારા ગામના આંગણામાં આ કોવિડ સેન્ટરમાં જે દર્દીઓ છે એ કોરોનાનો ભોગ બન્યા છે, તો એની વચમાં જઈ અને એને થોડીક હિંમત મળે, એને થોડુંક મનોરંજન મળે અને હું મારા ગામની એક કલાકાર તરીકેની ફરજ છે એ અદા કરું, એવો વિચાર આવ્યો. એટલે મેં ભાવેશભાઈ, ચિકનસિંહ બાપુ આ બધાને વાત કરીએ, મારા મિત્રો છે બધા, તો એને રાજીપો વ્યક્ત કર્યો. એટલે એ કલાના માધ્યમથી અહીં બધા જે કાંઈ દર્દીઓ છે એ દર્દીઓની વચમાં જઈ લોકસાહિત્યની વાતો, હાસ્યરસના પ્રસંગો, કારણ શબ્દ છે ને, શબ્દ આર હે, શબ્દ પાર હે, શબ્દ કી જગ ઢેરિયા, જો શબ્દ કી ખોજ કરે વો સદગુરુ હમેરિયા, શબ્દ કોર સંભાર કર બોલીએ, નહીં હાથ નહીં પાવ, એક શબ્દ હે ઔષધિ, એક શબ્દ હે ઘાવ. એમાં એક શબ્દ ઔષધિ છે એવો અર્થ એક મૂકવામાં આવ્યો છે. એમ એ શબ્દના પ્રતાપે માણસને જોમ આવે છે, હિંમત આવે છે. અને આપણે ત્યાં એમ કહેવાય છે કે પડકારાનો આ પ્રદેશ છે, માણસનો પડકારો ઘણો થઈ રહીએ, એટલે એવી વાતો અને એવા પ્રસંગો એની સામે રજૂ કરવાના અમે પ્રયાસ કર્યા છે. જય માતા.